મિત્રો, અમારી ઓપીડીમાં મેક્સિમમ પેશન્ટો હમણાં કફના જોવા મળે છે. વસંત પંચમીથી લઈ અને હોળી ધૂળેટી સુધીનો જે સમય છે એ વસંત ઋતુ છે, જે કફના રોગોની ઋતુ છે. એટલે આ સમય દરમિયાન થોડીક ગરમી શરૂ થાય તો તરત જ કોલ્ડ ડ્રિંક્સ, આઈસ્ક્રીમ, ઠંડા પીણાનો મારો ચાલુ ન કરી દો. થોડુંક સાચવી લો. બાળકોને અથવા ઘરના બીજા વ્યક્તિઓને પણ હોળી ધૂળેટી સુધી આ વસ્તુઓ ન આપો. એના પછી ધીમે ધીમે શરૂઆત કરાવો, જેથી વસંત ઋતુમાં કફના રોગોથી આપણે બચી શકીશું.